હોશ વધાર, અવેરનેસ વધાર. જો સત્સંગને ફલવાન થતો જોવો હોય તો તારી અવેરનેસ વધવી જોઈએ. ચલો એક વૃત્તિ લો તમે, ફોર એક્ઝામ્પલ ક્રોધની વૃત્તિ. થોડો ધુમાડો તમારામાં દેખાય, તમને ખ્યાલ આવે કે આમ એકદમ શાંત હતો, કમ્ફર્ટ લેવલ હતું, અને આમ થોડો ધુમાડો સ્ટાર્ટ થયો જ. ધ અનપ્લેઝન્ટ ધુમાડા ઓફ ક્રોધની વૃત્તિ. જેવી ક્રોધની વૃત્તિ ઉત્પન્ન થાય, બે દિશા ખુલે તમારી. એક, જેને ક્રોધ કરાવ્યો, શિવાની કોઈ ક્રોધ કરાવતું જ નથી, જેના નિમિત્તે તમે ક્રોધ કર્યો એમ. હા, વ્યવહારથી જેને ક્રોધ કરાવ્યો, તત્વદ્રષ્ટિથી જેના નિમિત્તથી તને ક્રોધ આવ્યો, એક દિશા. અને બીજું, જે ક્રોધને અનુભવે છે એ, એટલે કે તું પોતે જે ક્રોધને એક્સપિરિયન્સ કરે, દેટ હોલ ફિલિંગ ઓફ એંગર. સો હવે ક્રોધની વૃત્તિ જાગી. નાવ યુ હેવ ટુ ડિરેક્શન્સ. ઇધર તારી બધી જ શક્તિ extend towards the person who is responsible for your ક્રોધ, or whom you think is instrumental or responsible. or બીજી છે, જે ક્રોધ અનુભવે છે ત્યાં ડાયવર્ટ કરી અને કેટલી દિશા? માર્ગ 3 ખુલે છે. માર્ગ 3 ખુલે છે. દિશા 2 છે, પણ માર્ગ 3 ખુલે છે. એક વમન, બીજું દમન, ત્રીજું શમન. અને આમાં આઈડિયા આવી જશે, આના પરથી તમે કેટલા માર્ક્સ મૂકો છો તમારા ઉપર એ તમને ખ્યાલ આવશે. વમન મીન્સ અભિવ્યક્તિ, પ્રગટ કરવું. દમન સપ્રેશન, અને શમન સબ્લિમેશન. 3. ક્રોધનો જ એક્ઝામ્પલ લઈએ તો પહેલું છે, ક્રોધની વૃત્તિ જાગે અને તમે વમન કરો. મિનિંગ તુરંત એ વૃત્તિ જે તમારામાં જાગી છે એને પ્રગટ કરો. બાય આઈસ, બાય નોઝ, બાય માઉથ. આ બધું પ્રગટ કરવાના જ રસ્તા છે. વોટ ઇઝ ધીસ? How do I realize that there is some unpleasant feeling here? Nobody has spoken anything, but your body language can speak so much. Eyes, ખાલી એની સામે જુઓ નહીં તમે, એટલે પહેલાને ખબર પડી જાય કે કાંઈ ગડબડ થઈ છે. So I'm saying expressing in any form. Do it without even thinking. This is one way. Whether you should do it or not, we'll decide. This is vomit. એટલે વોમિટ. ક્રોધની વૃત્તિ જાગી છે, તરત પ્રગટ કરો. બહુ વિચારો જ નહીં કરવું જોઈએ કે ન કરવું જોઈએ. પહેલાં બોલી લો, પછી સોરી તો કહી જ શકાય છે ને. અને સોરીથી નહીં પતે તો મિચ્છામી દુક્કડમ કહી દેવાનું. અને એમના એમ ભવ ગાડું ચલાવ્યું છે. વાય ડોન્ટ યુ સ્ટોપ વન ડે કે ગમે તારે આ શ્વાસ બંધ થશે તો યુ વિલ બી ઇન માઇનસ. યુ નીડ વોર ફ્રન્ટની રીતે યુ હેવ ટુ ઇમ્પ્રૂવ ટુડે એન્ડ રાઇટ નાવ. નહીં તો તારો જન્મારો નુકસાનમાં જશે. સો વમેન એટલે તુરંત પ્રગટ કરવું, બિફોર થિંકિંગ. થોડા જ ટાઈમમાં પસ્તાવવા, સારું આ ખોટું બોલાઈ ગયું, આવું ન બોલ્યું હોત તો સારું. સોરી કહેવાનો વારો આવે. આ બધું વમનનો માર્ગ તમે ચૂઝ કરો છો. એનાથી આત્મકલ્યાણ છે કે નહીં ખબર નહીં. તને તો નુકસાન થશે જ, અને તું પ્રગટ કરશે એટલે યુ વિલ બી ઇન્સ્ટ્રુમેન્ટલ ફોર ધેટ પર્સન્સ નુકસાન ઓલ્સો. એન્ડ ધેન સ્ટાર્ટ્સ ધ ચેઇન રિએક્શન્સ. પછી એ કંઈક કરશે, પછી તારું, પછી એ, પછી તારું. એમ કરતાં કરતાં એવા સંસ્કાર પડશે જે તને ભવ દુઃખી કરશે. 700 ભવનો વેર સ્મરણમાં આવે છે ગજસુકુમારના પ્રસંગ. અને પાર્શ્વનાથ ભગવાનનું જીવન જોઈએ ને, 10 ભવ ને 9 ભવ ને 8 ભવ ને બધી નેમનાથ ભગવાનના એમાં જોઈએ, રાગનું, આ દ્વેષનું ભવ આ છે. સો એક તો આ વમનનો છે. કોઈ બી વૃત્તિ જાગી, ભોગની વૃત્તિ જાગી, વમન એક્સપ્રેસ. ભૂખની એક્સપ્રેસ, ક્રોધની એક્સપ્રેસ. એને તરત તમે
એ કરો. સી, ઓલ યોર સેન્સ્યુઅલ પ્લેઝર્સ આર લાઈક પેન કિલર્સ. They give instant relief. Right or wrong? અત્યારે તો આજે ખાવાના નથી એટલે જુદી વાત છે, ચર્ચા કરી શકે છે, ખાવાનું નહીં. યુ વિલ રિયલાઇઝ કે તો પછી આત્માની જ કેમ ચર્ચા કરું છું? વાય એમ આઈ નોટ ટ્રાઇંગ ટુ એક્સપિરિયન્સ ધ સોલ? બિકોઝ આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ. આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન પિઝા. સો છે કે ચલો વાતો નહીં કરું, ભૂખ લાગી છે, ખાવા જઈએ. તો છે કે હવે સત્સંગ નહીં, હવે મારે ધ્યાન જ કરવું છે. આઈ વોન્ટ ટુ એક્સપિરિયન્સ. સો sensual pleasures are like painkillers. They give instant relief and lifelong side effects. Constant dependent ro, constant anxiety maro, emotional dependency ro, many things. So આ વમનનો માર્ગ છે. બીજો માર્ગ છે દમનનો, જેમાં શક્તિ, ઉર્જા, એનર્જી બહાર જતી નથી, ભીતર બી જતી નથી, અહીંયા જ લટકતી રહે છે. અહીંયા જ લટકતી રહે, ભેગી થાય અને ગોળ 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 ફર્યા કરે. ન તારા સ્રોત સાથે જોડાય, ન જેને તને ક્રોધ કરાવ્યો એની સાથે જોડાય છે. એટલે અહીંયા બી જતી નથી અને આત્મામાં બી જતી નથી, અહીંયા જ ભેગી થઈને અધ વચ્ચે લટકે છે. મિનિંગ, વેન યુ સપ્રેસ ઇટ, become heavy. And there is an inner conflict. બોલશો કંઈ નહીં અને સંકલ્પ વિકલ્પ ચાલુ જ રહેશે. આમ બોલી જ લેવું હતું, આમ બોલી લેવું જોઈતું હતું. પહેલાં તો બોલીને વોમિટ કરી દીધી. તું શાંત થઈ જા, કાં તો તું બોલી લે, બોલવાથી નુકસાન જ છે પણ બોલી લે, અને કાં તો તું શાંત થઈ જા, સાક્ષી ભાવમાં ચાલે. ન સાક્ષી ભાવમાં જાય, ન વમન કરે, અંદર ને અંદર પોતાની જ સાથે વાતો કર્યા કરે. આમ કહેતે ને તો એ આમ કહે, આમ કહેતે તો હું આમ કે એવું બોલ્યો જ નથી પહેલો. પણ દમિત વ્યક્તિના અંતરમાં દ્વંદ્વ ચાલે, ઇનર કોન્ફ્લિક્ટ ચાલે. એકચ્યુઅલી એ જ અહીંયાનો બી વકીલ ને સામેવાળાનો બી વકીલ, એમ કરીને સતત સંકલ્પ વિકલ્પ કર્યા કરે. અને આ બધી જે શક્તિ ભેગી થાય તે વિકૃત રીતે પ્રગટ થાય. નાના કારણ ઉપર તમે ચેક કરી જજો, નાના કારણ ઉપર જ્વાલામુખી જેવો ક્રોધ તમારો ક્યારેક થયો છે? એકદમ નાનું કારણ, તમે કોઈને કહી નહીં શકો કે આ જ્વાલામુખી કેમ છે. તમારે 5-7 ચીજ યાદ કરવી પડશે. બિકોઝ કોઈ કહેશે કે એક સેફ્ટી પિન નહીં હતી ને એટલે આને વાસ લઈને મારા પર ફેંક્યો. તમને થાય કે આ તો સાયકોપેથ છે. તો પછી કે એક સેફ્ટી પિન નહીં મળી એમાં વાસથી પેલીનું ખૂન કરી નાખે. કોણ તારી બૈરીનું નામ છે? રમન, તારી બૈરીનું નામ શું? હા, વોટ. તો આ દમિત થયેલું હોય તો વિકૃત થઈને બહાર નીકળે. નાના કારણમાં જ્વાલામુખી ફાટે તો સમજી લેજો કે આ તમે તમારી વૃત્તિઓનું વમન નથી કરતા, બટ ડોન્ટ થિંક યુ આર અ નાઇસ પર્સન. તું દમન કરીને આ અથવા તો એ ઉપર ક્રોધ જાગ્યો હોય તે બી ઉપર કાઢવાનો, એવું કંઈક કરો છો તમે? એ ઉપર કરશો ને તો ઇટ વિલ હિટ બેક. ના, બોસ છે, બોસ ઉપર કેવી રીતે ગુસ્સો કરવાનો? વોટ એવર ધ બોસ સેઝ ઇઝ રાઇટ. યુ કાન્ટ એનાલાઇઝ અ બોસ કે ના આવી રીતે તું બની જા બોસ. પણ ઘરે જઈને ચોકીદાર ઉપર તમે કાઢ્યો છે ગુસ્સો તો તમે દમિત વ્યક્તિ છે. તો એક બે સિમ્ટમ્સ બતાડું છું કે આ તમે વધારે સપ્રેસ કરો છો અને બહાર જે કશાયની ઉપશાંતતા બતાડો છો, પણ ઇન ધ લોંગ રન તમે મનોવૈજ્ઞાનિકો તો કહે છે કે આ વધારે બીમાર માણસ કહેવાય. એક્સપ્રેસ કરે એના કરતાં સપ્રેસવાળો મહારુગ્ન અવસ્થા અને બીમાર માણસ કહેવાય, કારણ કે એનું બધું વિકૃત રીતે બહાર આવશે. અને જે સપ્રેસ્ડ વ્યક્તિ હોય ને, ઝેરીલો વ્યક્તિ હોય, એનું બધી એનો સ્વભાવ જ ઝેરીલો બને. એ ઘરે આવીને એ જે રીતે દરવાજો બંધ કરે ને આપણે ખબર પડી જાય આ સપ્રેસ વ્યક્તિ છે. મીન્સ આ ઓટોમેટિક ડોર છે, તો આવશે તો કંઈ નહીં કરશે ને ડોર બંધ થઈ જશે. અને બધું જોરથી બંધ કરે, આપણે થાય કે આ એનું
બધી જ એક્ટિવિટી ઝેરીલી બની જાય. એ ફૂડ લેતો હોય, ચાવતો નથી, આ સપ્રેસ્ડ વ્યક્તિના લક્ષણો બી હોઈ શકે. એ પ્લેટ બી આમ જોરથી આમ મૂકશે. એ શૂઝ બી જે રીતે કાઢે એના પરથી ખબર પડે કે આ બહુ સપ્રેસ્ડ વ્યક્તિ છે. એટલે મુખ ઉપર શાંત હોય, નો પણ સપ્રેસ્ડ વ્યક્તિ આવી રીતે. મુલ્લા નસરુદ્દીન તો રસ્તામાં જાય, ગાળો બબડે. કોઈ પૂછે કે કોને કહો છો આ ગાળો, કોને આપો છો? તો કે અમને ખબર નથી, પણ કોઈને કોઈ મળી જશે. સો સપ્રેસ્ડ વ્યક્તિ આવું કરે, અને દબાયેલું પછી પ્રગટ થયા વિના રહેશે નહીં. તમને એમ થાય કે બસ હમણાંનો સમય હું સાચવી લઉં, વમન નહીં કરું, પછી દમન કરેલું હું સોલ્વ કરી દઈશ. દમિત ચીજ પ્રગટ થયા વિના રહેશે નહીં. આખો દિવસ ઉપવાસ કરો ને રાતના જુઓ સપનામાં શું આવે. આખો દિવસ તો તમે એ વૃત્તિને દમિત કરી ફોર વોટ એવર રીઝન, અને રાતના પછી તમને એ જ ચીજો ગરમ ગરમ આવે સપનામાં. મેગી બી આવે તો બી ગરમ ગરમ આવે. યુવાનીમાં સપ્રેસ કર્યું હોય, બુઢાપામાં બહાર નીકળે. So many a times you will see little વિચિત્ર વર્તન of elderly people, because જેમ જેમ વય એજ વધે તેમ તેમ પેલું સેન્સર ડાઉન થતું જાય, અને ડાઉન થતી જાય એટલે યુવાની કોઈનો આપણે એમ થાય કે બિચારાને કંઈ ઉદય આવી ગયો, આમ આવું કેમ? આ ઉદય નથી. સો વી ટોક ફ્રીલી, સો આઈ ટેલ ને એમ કે આ ઉદય નથી. આ યુવાનીમાં જે વૃત્તિ સપ્રેસ કરી અને માસ્ક પહેરી રાખ્યું, હવે માસ્કિંગની કેપેસિટી રહી નથી. સો ધીસ ઇઝ કમિંગ, ઇટ્સ કમિંગ ઇન અ ફોર્મ ઓફ અ જોક ઓર ઇન સમ ટોક ઓર ઇન સમ બિહેવિયર. એટલે આઈ સેડ આ ઉદય નથી ને, આ સપ્રેસ્ડ વૃત્તિ છે. અને કોઈના માટે એમ કહેવાય કે ના કોઈ ઉદય છે, એનું બી જુદી જુદી રીતે એનાલાઇઝ કરે. પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમે યુવાનીમાં કમ્પ્લેન્સ આખા વર્લ્ડ માટે હોય, એન્ડ either you don't have guts or you didn't want to, so you didn't express. હવે જ્યારે આ નીકળશે ને એટલે સ્વભાવ સારો રાખજો, કારણ કે જ્યારે આ સેન્સર એ થશે ત્યારે તમારે આખું જીવન કેવા જીવ્યા જ ને એ બધાને ખબર પડી જશે કે આ વ્યક્તિને એટલી બધી કમ્પ્લેન્સ છે, કારણ કે હવે એને ખબર નથી પડતી કે શું બોલવું સારું ને શું બોલવું ન જોઈએ. એ ભાન નથી, તો એવું બોલે જ કે આપણે લાગે એને આખી જિંદગી કમ્પ્લેન જ રહી છે દુનિયા માટે. આ ચીડચીડ સ્વભાવ એવી રીતે. યુ અન્ડરસ્ટેન્ડ? કોઈને લસ્ટનો ઉદય હોય તો ઓકે, આવી ઉંમરમાં શરીર કામ નથી કરતું, ઇન્દ્રિય કામ નથી કરતી, અને છતાં એવો આ ઉદય નથી. આ આખી યુવાનીમાં સપ્રેસ કર્યું છે. either you didn't have guts or for whatever reason, so it comes out in old age. દમિત કરેલું પ્રગટ થયા વિના રહેશે નહીં. મારું તો આટલું. દમિત વ્યક્તિ વિભાજિત બની જાય, બે ભાગમાં જ વહેંચાઈ જાય. આપણે દારૂ પીવો તો આખો દિવસ કોઈ ભજન ગાતું હોય, પણ એને રાતના દારૂ પીએ અને પછી જે બબડવા લાગે એને ગાળો બોલે. દારૂએ ભજનને ગાળોમાં ચેન્જ કર્યું એવું નથી. એ દારૂનો સ્વભાવ જ નથી કે તારા ભજનને ગાળોમાં બદલાય. પણ જો ભજનો તારા ઉપરના લેયર પર જ હોય અને નીચેના લેયર પર કમ્પ્લેન્સ એન્ડ એંગર ફોર ધ વર્લ્ડ હોય, તો દારૂમાં એ તાકાત છે કે અપર લેયરને બેહોશ કરી દે. એટલે તમારો ખરો જે અંદરનો માલ હોય તે નીકળવા લાગે. સો દમન વધારે ડેન્જરસ છે, સાધના પદ પર તો ખાસ. વમન બી કંઈ સારું નથી, પણ દમન બી ઉપશાંતતાના અર્થમાં લેતા નહીં. તો હવે એક ત્રીજો માર્ગ જ ખુલે છે, શમન. થોડો બી ધુમાડો પકડાય, ડિસ્કમ્ફર્ટ, ઇમોશનલ ડિસ્કમ્ફર્ટ પકડાય, તમે જાગૃત થઈ જજો, હોશપૂર્ણ થઈ જજો. મારે આ વૃત્તિ દ્વારા મારી ઉર્જાને બહાર મોકલવી નથી, પરંતુ આ વૃત્તિ દ્વારા
મારે ઓર બેનિફિટ કરી અને મારા સ્રોત સાથે જોડાવવું છે. હાવ યુ ગોટ ઇટ? તું સાક્ષી બની જા. લેટ મન એનાલાઇઝ ધ હોલ સિચ્યુએશન. તું એનો બી સાક્ષી બની જા. તારા આઈ થિંક ધીસ ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ ટુ ડાયજેસ્ટ, પણ ઇન્ટ્રોસ્પેક્શનનો પણ તું સાક્ષી બની જા. હવે મને આવડે છે, સક્ષમ છે. લર્ન ટુ ડેલિગેટ થિંગ્સ, યુ નો. બધી સેવાઓ તમારે જાતે કરવી ને, લર્ન ટુ ડેલિગેટ. એવી રીતે આ ઇન્ટ્રોસ્પેક્શન છે ને, આપણે મનને ડેલિગેટ કરી દેવાનું, બુદ્ધિને ડેલિગેટ. આપણે આપણા આત્મભાવમાં જ રહેવાનું, સાક્ષી ભાવમાં જ રહેવાનું. સો આઈ વિલ ટેલ યુ હાઉ ટુ બેનિફિટ ફ્રોમ દેટ એન્ડ ધેન આઈ એન્ડ. સો ગુરુજીએ આવું કરાવતા હતા. સો ધીસ ટાઈમ વેન વી વેન્ટ ટુ પેરિસ વી ટ્રાઈડ અગેન, બટ વી કુડ નોટ મેક ઇટ. એમનું મોટું સેન્ટર છે. લાંબા પ્રવચન જ ન હોય, આવું કાંઈ ને કાંઈ. એટલે ફર્સ્ટ ટાઈમ જ્યારે 2002ના એમના લંડન સેન્ટરમાં અમે ફોન કર્યો કે અમને જોવા આવવું છે, યુ નો, બિકોઝ આઈ રેડ લોટ અબાઉટ ગુરુજીએફ ઇન 90s, સો આઈ વોન્ટેડ ટુ વિઝિટ. અને મેં બી જયભાઈ પાસે ફોન કરાવ્યો કે મેં કીધું જરા પૂછો ને, આપને કંઈક અધ્યાત્મમાં આગળ વધવા માટે કંઈ પ્રેરણા મળશે. સો ફોન પર એને એવું કીધું ને, અમે ચૂપ થઈ ગયા. યુ હેવ અ ગુરુ ઇન લાઈફ? ઓફકોર્સ. તો આમ તેમ કેમ ભટકો છો? ફોન મૂકી દીધો અને દેટ વોઝ ઇટ. પછી બધું બહુ જિજ્ઞાસા હોય તો ચોપડા વાંચો, પણ ત્યાં તો નહીં જ જવાય. સો બહુ સરસ એક પ્રયોગ કર્યો હતો, સાંભળવા જેવો છે. સો યુ વોઝ સિટિંગ વિથ સમ મુમુક્ષુસ ડેવોટીઝ, અને વન પર્સન ઇઝ કમિંગ ઇન ધ વોટ એવર ક્લાસરૂમ હશે કે મેડિટેશન રૂમ હશે કે જે બી, and they make a plan. So that fellow comes. એક જણ બોલે, સાવ બેકાર રીતે કામ કરો છો તમે. નર્યો આક્ષેપ જ કરે છે, ઇટ્સ અ જજમેન્ટ કે બેકાર રીતે કામ. બીજાએ હા પાડી પાછી એમાં, આઈ એમ ટાયર્ડ ઓફ ધીસ સ્ટાઇલ. ત્રીજાએ જરા મૂછું હશે કે તમે એક્સપેક્ટેશન જ રોંગ માણસ પાસે રાખો તો શું થાય. ચોથો, પાંચમો એકદમ ભંકસ રોંગ ઇન્ફોર્મેશન સાથે આવે. અને પેલો આ સાંભળતો જાય, ગુરુજીની બાજુમાં ઊભો છે પેલો, આ સાંભળતો જાય અને એનો ગુસ્સો વધતો જાય. બિકોઝ હી ઇઝ નોટ ઇવન અલાઉડ ટુ આન્સર. એક પછી એક જે આખી આ ગેંગે પ્લાન કર્યું હતું. સો ઇવન નોબડી ઇઝ આસ્કિંગ હિમ, આમ કેમ, શું સંજોગો હશે, કેમ આવું ડીશ. બધા સીધા આક્ષેપો કરો ને પાછી હસે, પાછી મસ્કરી બી કરે. એટલે આનો ગુસ્સો વધતો ગયો. અને ગુરુજીએફ એને જોયા જ કરે કે આ ગુસ્સો વધ્યો. એકદમ પીક પર કે હવે બ્લાસ્ટ થવાનો હતો. અને ત્યારે ગુરુજીએફ સે સ્ટોપ. તારા ગુસ્સાને જો, આ આખો પ્લાન હતો, આમાં એક પણ ભૂલ તારી છે નહીં. હવે ભૂલ તારી નથી, અમે ખાલી ડ્રામા કરતા આટલું આવે. હવે આ ગુસ્સાનું રહેવાનું સપોર્ટ શું? જ્યારે પેલા લોકો કહે છે કે વી લવ યુ ધ મોસ્ટ એન્ડ ધીસ વોઝ ઓલ ફેક, અને આ અમે ખોટું જ બોલતા હતા, કાંઈ હતું જ નહીં. હવે આ ગુસ્સો હતો કે ઇન અ સેકન્ડ ધીસ ગુસ્સો વિલ સ્ટાર્ટ ફોલિંગ. અને બેન, તમને જેમ ગમે ને ફ્લો વિથ ધ ફ્લો, એમ અહીંયા ગુરુજીએફે કીધું ફોલ વિથ ધ ફોલ. ફોલ વિથ ધ ફોલ. હવે આ ક્રોધ ટકી નહીં શકે, ક્રોધ પડવા લાગશે. એની સાથે તું દર્શક બનીને જોયા કર, અને જ્યાં એ એના ઉદ્ગમ પર પહોંચે ત્યાં જઈને સ્થિર થઈ જા તાદાત્મ્યથી. આ રીતે કરવાથી વારંવાર વૃત્તિઓ જેવી પકડાય કે સાક્ષી ભાવ સીધો જાગૃત થાય. અને એમ કરતાં કરતાં તમે શમન, નો રેસિડ્યુ લેફ્ટ, એવરીથિંગ જસ્ટ સબલાઇમ. સો પછી તમે સંસાર વ્યવહારમાં છો, આવશ્યક લાગે કે હમણાં આ ટકોર થવી જોઈએ, ઇટ ઇઝ નેસેસરી ફોર યોર ફેમિલી, ઇઝ નેસેસરી ફોર યોર મિશન, ઇટ ઇઝ નેસેસરી, ફરજ અંતર્ગત આવે, તો ક્રોધનો ડ્રામા કરવાની છૂટ. મને હમણાં ઇન્દોરમાં જ કોઈ પૂછ્યું કે ક્યાં કરે બચ્ચે માનતે નહીં, પેલું સોશિયલ મીડિયાને ગુસ્સા તો કરના પડતા હે. તો પછી મેં એને પૂછ્યું સિમ્પલ, હું ગુજરાતીમાં કહી દઉં એટલે મારું પતે.
મેં કીધું સરસ દારૂડિયાની એક્ટિંગ કરવી હોય તો વોટ ઇઝ ધ કન્ડિશન? નંબર 1, દારૂ પીધેલો ન હોવો જોઈએ, બિકોઝ એને દારૂડિયાની એક્ટિંગ કરવાની. બીજું, દારૂડિયો શું કરે એનું જ્ઞાન હોવું જોઈએ. બધું લાંબુ લિસ્ટ કર્યું. મેં કીધું દારૂડિયાની એક્ટિંગ કરવાની. તો કંઈ સમજાયું નહીં. મેં કીધું જો તને એમ લાગે છે ને કે આ બોલવું જ પડશે, આટલું બધું ખોટું થતું આપણે બોલવું જ પડે, ઘરે જા, એક નોટબુક કાઢ, આખી સ્ક્રિપ્ટ લખ, કેવું બોલવું જોઈએ, કેટલા શબ્દો બોલવા જોઈએ, એમાં વચોવચમાં ક્યાં કડક રીતે બોલવું જોઈએ, ક્યાં એક્સપ્રેશન્સ બગાડવા જોઈએ, ક્યાં ગાળો બોલવી જોઈએ, ક્યાં હાથમાંથી છૂટું લઈને ફેંકવાનું. આ બધું ઇટ ઇઝ નેસેસરી. સંસાર વ્યવહાર ચલાવવા માટે તો બધું મારફોડ બી કરવું પડે. આખી સ્ક્રિપ્ટ લખ અને પછી નેક્સ્ટ ડે એક્ઝેક્ટલી અકોર્ડિંગ ટુ સ્ક્રિપ્ટ યુ હેવ ટુ ડુ, નોટ લેસ ઓર નોટ મોર. તું લખ ને, હમણાં તને છૂટ છે, ગાળો બોલવાની છૂટ છે, અને આ ઘડિયાળ બી છૂટું ફેંકવું હોય તો છૂટ છે, પણ ઘડિયાળ ફેંકવાનું એટલે પછી ત્યાં તને ન આવે ગુસ્સો તો બી ઘડિયાળ ફેંકવાનું જ. યુ હેવ ટુ ગો અકોર્ડિંગ ટુ ધ સ્ક્રિપ્ટ. યુ વિલ સ્ટે ડિટેચ્ડ. એક જણે યાત્રા પર જવાનું હતું શિખરજીની, તો એને દાગીના એના ફ્રેન્ડને ત્યાં આપ્યા કે ઘરે આજકાલ બધું સેફ નથી, તમે રાખો. તો લઈ અને તિજોરીમાં મૂકે છે. મહિના પછી પાછા આવે કે મારા દાગીના. તિજોરીમાંથી લઈને પાછા આપીને કે તમે ચેક કરી લો, મેં હાથ બી લગાડ્યો નથી. એની દેખતા જ હાથમાં લીધું, તિજોરીમાં મૂક્યું, તિજોરીમાંથી કાઢ્યું, હાથમાં લઈ ને પાછું આપ્યું, ને પાછા બોલે છે મેં હાથ પણ લગાડ્યો નથી, મિનિંગ મેં એની માલિકી ભાવ કર્યો નથી. It has passed from your hands, but I have never thought I am the possessor of it. એવી રીતે આખી વૃત્તિ પાસ થઈ જશે અને તાદાત્મ્ય નહીં રહે. અપ્રભાવિત રહેશો તમે. તમે આખું ડ્રામા કરી અને શાંતિથી જમવા બેસી શકશો, જે તમે ખરો ક્રોધ વખતે નહીં થાય. ખરા ક્રોધ વખતે મારે નથી જમવું આજે. અરે જમવાનું કેમ નહીં? ગુસ્સોવાનું આ નાટક કર અને શાંતિથી જમ. એક બે લડ્ડુ બી ખા ને ઠંડુ રૂઅફઝાનું શરબત બી પી. શું વાંધો છે? સો આવશ્યક જ હોય તો અભિનય કર, અને આવશ્યક ન હોય તો ફોરગિવનેસ, લવ, કરુણા. તારી આખી ક્રોધની એ મેન્યોર becomes fertilizer and it becomes rose. It starts smelling good. પ્રેમ, કરુણા, ફોરગિવનેસ, માફી એકાદ વખત ડિલીટ કરીને સામેવાળાને ખુશ કરી નાખશે કે આજે બીજો કોઈ ધર્મ મારાથી નથી થયો, પણ આજે તારી ભૂલ એવી રીતે ભૂલીશ કે કોઈ દિવસ યાદ નહીં કરે.